since no one would understand the word of my stories to Kitty. અને મેં એની ડાયરીને she regarded the diary as her best friend and gave the name as Kitty. Since no one would understand the word of my stories to Kitty, if I were to plunge right in, it would better provided a brief sketch of my life, much as I dislike doing so. So you can say, since no one would understand the word of my stories to Kitty, એટલે કે હું જે કિટીને કહું છું ને, જે પણ સ્ટોરી કહું છું અથવા તો જે ડાયરીની અંદર જે બી સ્ટોરી લખે છે એ કોઈને સમજાશે નહીં. ઇફ આઈ વર ટુ પ્લંગ રાઇટિંગ બેટર પ્રોવાઈડ અ બ્રીફ સ્કેચ ઓફ માય લાઈફ, એટલે કે મારી લાઈફના જે પણ ઇવેન્ટ છે, બ્રીફ સ્કેચ ઓફ માય લાઈફ, યાની જે લાઈફની અંદર જે ઇમ્પોર્ટન્ટ ઇવેન્ટ થઈ છે એને એ ઇલાબરેટલી મેન્શન નહીં કરે તો કોઈને સમજાશે નહીં. મચ એઝ આઈ ડિસલાઇક ટુ ડુઈંગ સો, પણ મને કોઈ પણ વાતો છે એ ઇલાબરેટ કરવાનું એટલે કે ડિટેલમાં ડિસ્કસ કરવાનું નથી ગમતું. માય ફાધર, હવે એની લાઈફ સ્ટોરી ચાલુ કરે છે. માય ફાધર, ધ મોસ્ટ એડોરેબલ ફાધર, મોસ્ટ એડોરેબલ મતલબ મોસ્ટ પ્રેઝ father I have seen, didn't marry my mother until he was 36. એણે મારા મમ્મી જોડે લગ્ન ના કર્યા જ્યાં સુધી એ 36 યર્સના ના થઈ ગયા ત્યાં સુધી. તો એવો વર્ડ યુઝ કરવો જોઈએ ને, મારા પપ્પાએ 36ની એજમાં લગ્ન કર્યા. એણે મારી મમ્મી જોડે લગ્ન ના કર્યા જ્યાં સુધી એ 36 યર્સના. આ તો પહેલેથી જાણે એ લોકો ઓળખતા હતા અને લગ્ન ના કર્યા એવું થાય. પણ it's a language of writer. And she was 25 and my mother was 25 and my father was 36 years old. My sister Margot was born in Frankfurt in Germany. એટલે બધા તમે જુઓ એનું બોર્ન એન્ડ બોટમ બધો જર્મનીમાં થાય છે. સ્ટાર્ટિંગમાં એ લોકો જર્મની જ હતા. In Frankfurt in Germany 1926. I was born in 12 June 1929. એકદમ લાસ્ટમાં લેસનની સ્ટાર્ટિંગમાં આપણને આપેલું છે 12 જૂન 1920. આ બધી ડેટ્સ યાદ રાખવાની છે. આઈ લિવ્ડ ઇન ફ્રેન્કફર્ટ until I was 4. My father immigrated to Holland in 1933. 1933 એટલે 29, 30, 31, 32, 33 એટલે 4 વર્ષની હતી ને જે એની, ત્યારે એના પપ્પા હોલેન્ડ જતા રહ્યા. એમિગ્રન્ટ મતલબ તે જસ્ટ એમિગ્રન્ટ વિઝા હોય ને, જે બહારની કન્ટ્રીના લોકો આવે એને એમિગ્રન્ટ કહેવાય. માય મધર એડિથ હોલેન્ડર ફ્રેન્ક, એટલે એની મમ્મીનું નામ એડિથ હતું. હોલેન્ડર ફ્રેન્ક વેન્ટ વિથ હિમ ટુ હોલેન્ડ ઇન સપ્ટેમ્બર, એટલે મારા પપ્પા ત્યાં જૂનમાં ગયા. નહીં એવું એ મંથ નથી આપ્યો. એની મમ્મી સપ્ટેમ્બરમાં ગયા. વાઇલ માર્ગોટ એન્ડ આઈ વર સેન્ટ ટુ આર્કિન ટુ સ્ટે વિથ આર ગ્રેન્ડમધર, એટલે કે એને એની બેનને એના ગ્રેન્ડમધરના ત્યાં મોકલી દીધી. માર્ગોટ વેન્ટ ટુ હોલેન્ડ ઇન ડિસેમ્બર, એટલે કે સપ્ટેમ્બરમાં એની મમ્મી ગયા, ડિસેમ્બરમાં માર્ગોટ બી જતી રહી. એન્ડ આઈ ફોલોડ ઇન ફેબ્રુઆરી વેન આઈ વોઝ પ્લંક્ડ ડાઉન ઓન ધ ટેબલ એઝ અ બર્થડે પ્રેઝન્ટ ફોર માર્ગોટ, એટલે કે માર્ગોટની હું બર્થડે પ્રેઝન્ટ હતી એવી રીતે મને ટેબલ પર પ્લંક્ડ ડાઉન, એટલે એની બેનની બર્થડે છે એ ફેબ્રુઆરીમાં આવતી હોવી જોઈએ. સમજ પડ્યું? I started right away at the Montessori nursery school, એટલે કે મેં ત્યાં નર્સરી સ્કૂલમાં જવાનું ચાલુ કરી દીધું. ક્યાં? હોલેન્ડમાં. I stayed there until I was 6, એટલે 2 વર્ષ રહ્યા. At which time I started in the first form, યાની ફર્સ્ટ ક્લાસ, અને ફર્સ્ટ સ્ટેન્ડર્ડમાં બી જવાનું શરૂ કરી દીધું. In the 6th form my teachers was Mrs. Coparis, the headmistress. At the end of the year we were both in the tears as we said a heartbreaking farewell. એટલે એ ફર્સ્ટ ફોર્મથી 6th ફોર્મ, એટલે ફર્સ્ટ સ્ટેન્ડર્ડથી 6th સ્ટેન્ડર્ડ સુધી જે પણ ટીચર હતા એ ટીચરનું નામ હતું મિસિસ કોપેરસ, ધ હેડ મિસ્ટ્રેસ હતી,
હતા એટ ધ એન્ડ ઓફ ધ યર, અને જ્યારે 6 યરની 6 સ્ટેન્ડર્ડમાંથી ત્યાંથી લીવ કરીને ગયા હોલેન્ડમાં, જ્યાં પણ નર્સરી સ્કૂલમાં જતી હતી ત્યાંથી એ 1st સ્ટેન્ડર્ડમાંથી 6 સ્ટેન્ડર્ડમાંથી, એટલે કે 1st to 6 સ્ટેન્ડર્ડમાં જે સ્કૂલમાં ભણી અને ત્યાંથી જે ફેરવેલ કરીને ત્યારે એ એના ટીચર છે બંને રડવા લાગ્યા. યસ, ગુડ રિલેશન બિટવીન ટીચર એન્ડ સ્ટુડન્ટ એ શો કરે છે. In the summer 1941, the grandma fell ill and had to have an operation, so the birthday passed with little celebration. એટલે કે 1941ની અંદર ગ્રાન્ડમા છે એ બીમાર પડી ગયા, એનું ઓપરેશન કર્યું, એન્ડ માય બર્થડે પાસ્ડ વિથ અ લિટલ સેલિબ્રેશન. એટલે કે મારા બર્થડેનું સેલિબ્રેશન બહુ કર્યું નહીં, કારણ કે ત્યારે ગ્રાન્ડમા બીમાર હતા. ગ્રાન્ડમા ડાઇડ ઇન જાન્યુઆરી 1942. 1942માં ગ્રાન્ડમા ડાઇડ થઈ ગયા, અને એનો બર્થડે ક્યારે આવે છે? જૂનમાં. એટલે જાન્યુઆરીમાં ડેડ થઈ ગયું. નો વન નોઝ હાઉ ઓફન આઈ થિંક ઓફ હર એન્ડ સ્ટીલ લવ હર. This birthday celebration in 1942 was intended to make up for the other. Make up એટલે લાસ્ટ બર્થડેનું સેલિબ્રેશન જે ઓછું કર્યું હતું ને આના પહેલાં. તો હવે જે ગ્રાન્ડમાં 1942 જાન્યુઆરીમાં એનું ડેથ થઈ ગયું, પછી મારો જે બર્થડે આવ્યો ને, તો ઇન્ટેન્ડેડ એટલે ઇન્ટેન્શનલી એટલું ગ્રાન્ડ સેલિબ્રેશન કર્યું કે લાસ્ટ બર્થડેનું જે મિસિંગ હતું એ મેકઅપ થઈ ગયું. એન્ડ ધ ગ્રાન્ડમાસ કેન્ડલ વોઝ લીટ અલોંગ વિથ ધ રેસ્ટ. અને એની સાથે એક બીજી બી કેન્ડલ હતી જે ગ્રાન્ડમાની હતી. ધ 4 of us are still doing well. હા, આજે તો અમે 4 જણા હજી પણ બહુ સરસ રીતે જીવીએ છીએ, એટલે કે એની બંને બહેનો, એના મમ્મી પપ્પા. And that brings me to the present date of 20th June 1942. અને આજે જે પ્રેઝન્ટ ડેટ છે એમાં આવી ગયા છે લોકો 20th of June 1942, and the solemn dedication of my diary. એની solemn મતલબ serious dedication to my diary. Now Saturday 20th of June 1942. Dear Kitty, our entire class is quaking in their boots. Quaking મતલબ shaking with fear and nervousness. નીચે આ પાછળ આપ્યું છે કે અમારા આખા ક્લાસના બધાના પગ ધ્રુજતા હતા. કેમ? The reason, of course, is the forthcoming meeting in which the teacher decides, forthcoming એટલે આવતી meeting, the next meeting, in which the teacher decide who will move to the next form and who will be kept back. એટલે કે કોણ છે એ નેક્સ્ટ સેક્શનમાં જશે, એટલે કે પાસ થશે અને આગળ જશે 5th માંથી 6th સ્ટેન્ડર્ડમાં જશે, અને કોણ કેપ્ટ બેક એટલે કોણ આ જ ક્લાસમાં રહેશે. હાફ ઓફ ધ ક્લાસ ઇઝ મેકિંગ બેટ્સ. એમાંથી અડધા ક્લાસમાં તો લોકો શરતો લગાડવા લાગ્યા, બેટ્સ. GN and I laughed ourselves silly at the 2 boys behind us. અને અમારી પાછળની બેન્ચ ઉપર 2 છોકરાઓ બેસે છે, એમાં એની ઉપર હું અને GN એની કોઈ ફ્રેન્ડ હશે, એ બંને એના ઉપર હસતા હતા. CN and જેક, અમારી પાછળ કોણ બેસે છે? એ બધા ડબ્બા છોકરાઓ હશે કે અમે એના ઉપર હસતા હતા કે એ તો બધા ફેલ જ થવાના છે. CN and જેક who have stacked their entire holiday saving on their bet. નહીં, એવું એ ફેલ થવાના છે એવું નહીં, બિકોઝ CN and જેક who have stack એટલે રિસ્ક, their entire holiday saving ઓન ધેર બેટ. એટલે કે પહેલાં ફોરેનની અંદર તો ગમે તેટલા નાના ઉંમરના હોય તો બી થોડું થોડું કામ કરે અને પૈસા કમાય. ફોરેનની અંદર બધા પૈસા કમાતા હોય, તો એની હોલિડેની જે પણ સેવિંગ હતી ને એ બધી બેટ ઉપર લગાડી દીધી હતી. એ લોકોએ શરત મારી હતી. ફ્રોમ મોર્નિંગ ટુ નાઇટ, સવારથી સાંજ સુધી, સવારથી સાંજ આપણે ત્યાં જઈએ સ્કૂલે એટલે એક જ વસ્તુ બધાના મોઢે સાંભળવા મળે. યુ આર ગોઈંગ ટુ પાસ? નો આઈ એમ નોટ. યસ યુ આર. નો આઈ એમ નોટ. ઇવન જીઝ, પેન્ડિંગ ગ્લેન્સ, પ્લીડિંગ ગ્લેન્સ એન્ડ માય એંગ્રી આઉટબ્રસ્ટ. એટલે પ્લીડિંગ ગ્લેન્સ, પ્લીડિંગ મતલબ રિક્વેસ્ટિંગ, ગ્લેન્સ એટલે ટાઈપ ઓફ લુકિંગ, ખાલી આમ કરીને જોઈ લેવું ને, સ્ટેડી કોઈની સામે જોયા જ કરીએ તો એને શું કહેવાય? સ્ટેર કર્યું કહેવાય. અને એક નજર કરીને જ બીજી સાઈડ જોઈએ તો એને ગ્લેન્સ કર્યું કહેવાય. નહીં, કોઈ વાત કોઈ પણ રિવિઝન હોય તો ટ્રિગ્નોમેટ્રી એટ ગ્લેન્સ, ફટાફટ જોવાનું હોય એમ. તો
pleading glands, the G's છે, even G's, pleading glands and my angry outburst can't calm them down. એટલે કે અમે જે બી અમને કહેતા હોય ને કે તું તો પાસ થઈ, તું ફેલ થઈશ, અમે એના પર કેટલું ગુસ્સે બી કરીએ અથવા રિક્વેસ્ટ કરીએ ભાઈ બંધ કરો ને, તો બી એ લોકો they can't calm them down. If you ask me, there are so many dummies મતલબ ફૂલ, અમારા ક્લાસમાં એટલા બધા ડમીઝ છે, એટલા બધા ફૂલ લોકો છે, that about a quarter of the class, quarter yani 1/4 or 25% of the class should be kept back. But the teachers are the most unpredictable creatures on the earth. એટલે કે આ દુનિયામાં ટીચર્સ છે અનપ્રેડિક્ટેબલ પ્રાણી છે કે ખબર નહીં એ લોકોના મનમાં જે આવે એ કરે. I am not so worried about my girlfriends and myself. એટલે મારી જેટલી ગર્લફ્રેન્ડ્સ છે, એટલે કે મારી જે ફિમેલ ફ્રેન્ડ્સ છે મારા ક્લાસની અંદર, એ અને આઈ, અમે તો શ્યોર છે કે અમે તો પાસ જ થઈ જઈશું. We will make it. The only subject I am not sure about is maths. મને બહુ ફાટે છે તો એ મેથ્સમાં છે. Anyway, all we can do it, wait. અમે આપણે એક જ વસ્તુ કરી શકીએ, wait. Until then, we keep telling each other not to lose heart. ત્યાં સુધી તો આપણે શું કહી શકીએ એકબીજાને? Not to lose heart. Yeah, don't worry, હવે પાસ થઈ જશો એવું કહી શકીએ. I get along pretty well with my teachers. I get along pretty well. એટલે કે મારા બધા ટીચર સાથેના જે રિલેશન છે pretty well છે, બહુ સારા છે. There are 9 of them, 7 men and 2 women. મારા ટોટલ 9 ટીચર્સ છે, એમાંથી 7 મેન છે ને 2 વુમેન છે. મિસ્ટર કીઝિંગ, મિસ્ટર એટલે કે મેન, મિસ્ટર કીઝિંગ ધ ઓલ્ડ ફોગી હુ ટીચીસ અસ મેથ, જે ઓલ્ડ ફેશન છે, ઓલ્ડ ફોગી મતલબ ઓલ્ડ ફેશન પર્સન, હુ ટીચીસ અસ મેથ્સ, વોઝ એનોયડ વિથ મી, એ હંમેશા મારા પર એનોયડ રહે, ગુસ્સે રહે, ફોર એજીસ, બહુ ટાઈમથી. Because I talked so much, કારણ કે હું બહુ વાતો કરું છું. After several warning, મને બહુ બધી વોર્નિંગ બી આપી છે. He assigned me extra homework and essay on the subject, a chatterbox. કેટલી વખત વોર્નિંગ કર્યું અને પછી છેલ્લે ટીચર થાકી ગયા એટલે મને એક એક્સ્ટ્રા હોમવર્ક આપ્યું કે મારે એક એસે લખવાનો હતો, ધ ચેટરબોક્સ. ચેટરબોક્સ એની વેરી ટોકેટિવ, વાતોડિયન, એના પર એસે લખવાનો હતો. અ ચેટરબોક્સ, વોટ કેન યુ રાઇટ અબાઉટ ધેટ? એના વિશે કોઈ કઈ રીતે લખી શકે? I would worry about that later. I decided to jot it down, yani note it down. Jotted मतलब noted. Noted down the title in my notebook. મેં નોટબુકમાં ટાઇટલ લખી દીધું. And tucked it in my bag and tried to keep quiet. હા, અને બેગમાં મૂકી દીધી એ નોટબુકને અને try to keep quiet. અને ચૂપચાપ બેસી ગઈ કારણ કે પનિશમેન્ટ મળી છે આજે. That evening, after I would finish the rest of my homework, એ જે દિવસે મને પનિશમેન્ટ મળી કે ભાઈ તારે ઘરેથી આ એસે લખીને આવવાનું છે, તો એના પછી હું બિલકુલ ક્લાસમાં બી ચૂપ થઈ ગઈ અને ઘરે જઈને મેં મારું બીજું બધું હોમવર્ક પતાડ્યું. એન્ડ આફ્ટર ધ નોટ્સ અબાઉટ ધ એસે કોટ માય આઈ. મારી આંખો એના પર પડી કે હા, આઈ હેવ ટુ રાઇટ ધ એસે અબાઉટ ધ ચેટરબોક્સ. I began thinking about the subject while chewing the tip of my fountain pen. જે ફાઉન્ટેન પેન છે એની જે ટીપ છે, એટલે કે પેન છે એની જે ટીપ છે એને દાંતની અંદર ચાવવા લાગી અને વિચારવા લાગી. Anyone could ramble on. Ramble on yani talk on. Talk on and leave big spaces between the words. એટલે કે કોઈ બી માણસ એના પર વાત કરી શકે, લખી શકે અને મોટા મોટા રાઇટિંગ અને એની વચ્ચે બહુ બધી જગ્યાઓ છોડી દે, જેવું તમે કરો છો. બટ ધ ટ્રિક વોઝ ટુ કમ અપ વિથ કન્વિન્સિંગ આર્ગ્યુમેન્ટ ટુ પ્રૂવ ધ નેસેસિટી ઓફ ટોકિંગ. એવું બી કરી શકીએ, પણ મેં એવું ના કર્યું કારણ કે મેં શું કર્યું? બટ ધ ટ્રિક વોઝ ટુ કમ અપ. મારી જે ટ્રિક હતી એ શું હતું? કમ અપ વિથ કન્વિન્સિંગ આર્ગ્યુમેન્ટ, એટલે કે હું ટીચરને એવું કન્વિન્સ કરી દઉં, એવી આર્ગ્યુ કરીને, ટુ નેસેસરી ઓફ ટોકિંગ કરવું કેટલું નેસેસરી છે એવું આર્ગ્યુ આપું. I thought and suddenly I had an idea.
I wrote the 3 pages. મેં ચેટર બોક્સ માટે 3 પેજીસ લખી નાખ્યા. Mr. Keesing had assigned me and was satisfied. એણે મને જે અસાઇન કર્યું હતું ને, જે અસાઇનમેન્ટ આપ્યું હતું, એટલે કે જે બી વર્ક આપ્યું હતું, મેં કરી દીધું. એને 3 પેજીસ ભરીને કર્યું. એન્ડ he read it and was satisfied. I argued that, મેં આર્ગ્યુમેન્ટ કરી, એની અંદર લખ્યું હતું ટોકિંગ ઇઝ અ સ્ટુડન્ટ્સ ટ્રેટ મતલબ ક્વોલિટી. વાતો કરવી ને એક સ્ટુડન્ટની એક તો પહેલાં ક્વોલિટી છે. એન્ડ દેટ આઈ વુડ ડુ માય બેસ્ટ, અને એ મારી ક્વોલિટી છે, એને બેસ્ટ પ્રૂવ કરવાની ટ્રાય કરું છું. ટુ કીપ ઇટ અંડર કંટ્રોલ, પણ થોડા કંટ્રોલ સાથે. બટ દેટ આઈ વુડ નેવર બી એબલ ટુ ક્યોર માય સેલ્ફ. હા, પણ હું એને કંટ્રોલ કરી શકું, પણ એ ટ્રેટને, જે બી મારી અંદર ટ્રેટ મતલબ એક ટાઈપના લક્ષણ, એને હું બિલકુલ ક્યોર ના કરી શકું. વાતો કરવાનું જે પણ બીમારી છે એને હું ક્યોર ના કરી શકું. ઓફ ધ હેબિટ, આ હેબિટને બિલકુલ ક્યોર ના કરી શકું. બિકોઝ સિન્સ માય મધર ટોક્ડ એઝ મચ એઝ આઈ ડીડ, હું જેટલી વાતો કરું છું એટલી જ મારી મમ્મી વાતો કરે છે. એન્ડ ઇફ નોટ મોર, કદાચ તો મારા કરતાં કદાચ વધારે ન હોય તો પણ. એન્ડ દેટ there is not much you can do about inherited trait. ઇનહેરિટેડ મતલબ જે તમને જીનમાં મળ્યું છે ને, જે તમને ઇનહેરિટેડ મતલબ ધ ક્વોલિટી દેટ યુ ગેટ ફ્રોમ યોર પેરેન્ટ્સ, જે ઇનહેરિટેડ કહેવાય, એના માટે તમે કંઈ ના કરી શકો. જે વારસાગત છે એ ક્વોલિટી માટે તમે શું કરી શકો? Mr. Keesing had a good laugh at my argument, but when I proceeds to talk my way through the next lesson, I assign, એટલે કે નેક્સ્ટ લેસનમાં પણ પ્રોસીડ્સ મતલબ મેં કન્ટિન્યુ રાખ્યું ટુ ટોક, વાતો કરવાનું. સો હી અસાઇન્ડ મી અ સેકન્ડ એસે, મને બીજો એસે લખવા આપી દીધો. ધીસ ટાઈમ ઇટ વોઝ સપોઝ ટુ બી ઓન એન ઇનકોરેજેબલ ચેટરબોક્સ. ઇનકોરેજેબલ એટલે ઇનક્યોરેબલ. ઇનક્યોરેબલ એટલે કે જે વાતો કરવી ને એ એવો રોગ છે કે જેનું કોઈ ટ્રીટમેન્ટ ના થાય. ઇનક્યોરેબલ, ઇનકોરેજેબલ ચેટરબોક્સ. આઈ હેન્ડેડ ઇટ ઇન, એ પણ મેં લખીને મિસ્ટર કીઝિંગને આપી દીધો. એન્ડ મિસ્ટર કીઝિંગ હેડ નથિંગ ટુ કમ્પ્લેન અબાઉટ ફોર અ 2 હોલ લેસન. 2 લેસન આપી દીધા. સર જે કે એ મસ્ત લખીને આપી દે, અને સરને કોઈ કમ્પ્લેન નથી. હાવેવર ડ્યુરિંગ ધ 3rd લેસન, ત્રીજો લેસન ચાલુ કર્યો ટીચરે. આઈ હેડ ફાઇનલી હેડ એન ઇનફ. દેટ વોઝ એનફ. એને ફ્રેન્ક એઝ પનિશમેન્ટ, એને કહે છે, એને એડ્રેસ કરીને કહે છે, એને ફ્રેન્ક એઝ પનિશમેન્ટ ફોર અ ટોકિંગ ઇન ધ ક્લાસ, રાઇટ એન એસે એન્ટાઇટલ ક્વેક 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 સેડ મિસ્ટ્રેસ ચેટરબોક્સ. તારે આ હેડિંગની નીચે એસે લખીને આવવાનું છે, ક્વેક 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 સેડ મિસ્ટ્રેસ ચેટરબોક્સ. ક્લાસ રોડ. આઈ હેડ ટુ લાઇફ ટુ, મને પણ હસી આવી, આખો ક્લાસ અવાજ કરવા લાગ્યો. ધો આઈ વુડ નિયરલી એક્ઝાઉસ્ટેડ માય ઇન્જેન્યુનિટી ઓન ધ ટોપિક ઓફ ચેટરબોક્સ. આઈ વુડ નિયરલી એક્ઝાઉસ્ટેડ એટલે ટાયર્ડ. હું ચેટરબોક્સ વાતો વિશે સોચીને હું એટલી બધી થાકી ગઈ હતી. સો માય ઇન્જેન્યુટી એની ઓરિજિનાલિટી, માય લખો ઇન્જેન્યુટી મતલબ ઓરિજિનાલિટી ઓન ધ ટોપિક ઓફ ચેટરબોક્સ. એટલે કે હવે ચેટરબોક્સ ઉપર મારી આગળ કંઈ ઓરિજિનલ વસ્તુ નહોતી. મારા માઇન્ડમાં જેટલી વસ્તુ હતી એટલી મેં 2 એસેમાં બધી લખી નાખી હતી. ઇટ વોઝ ટાઈમ ટુ કમ અપ વિથ સમથિંગ એલ્સ. હવે કંઈક નવો ટાઈમ આવ્યો છે કે કંઈક અલગ કરીએ, સમથિંગ ઓરિજિનલ. માય ફ્રેન્ડ સાને who is a good at poetry, એટલે મારી ફ્રેન્ડ છે, એનું નામ સાને છે, એણે is a good poet, offered to help me write the essay from beginning to end in verse. verse મતલબ પોએટમાં, ને સિંગિંગ વર્સની અંદર, પોએટની અંદર જે પણ લાઈનો હોય એને વર્સ કહેવાય. એટલે કે મારી ફ્રેન્ડે મને પ્રોમિસ કર્યું કે હું તને પહેલેથી છેલ્લે ફ્રોમ ધ બિગનિંગ ટુ એન્ડ આઈ વિલ હેલ્પ યુ to write this essay in the form of verse, yani poetic form ma આ essay લખીશું. And I jumped for joy. So I was very happy that she is going to help me.
Mr. Keesing was trying to play a joke on me with this ridiculous subject. यानी मिस्टर कीजिंग वॉज એ મારા પર એક જોક મારવા માંગતા હતા બિકોઝ ઓફ ધીસ રેડિક્યુલસ એની ફની સબ્જેક્ટ. એણે એટલો ફની સબ્જેક્ટ આપ્યો હતો જેના પર મારે એસે લખવાનો હતો. બટ આઈ વુડ મેક શ્યોર ધ જોક વોઝ ઓન હિમ. પણ મેં જે રીતે પોયમ કરીને લખીને બતાવી તો મને એવું લાગ્યું કે ઇટ વોઝ નોટ જોક ઓન મી, ધ જોક ઓન હિમ. I finished my poem and it was beautiful. It was about the mother duck and a father swan. એટલે કે એક કપલ છે, ફાધર અને મધરને ડક કહેવાય અને ફાધરને સ્વાન, વિથ 3 બેબી ડકલિંગ્સ, એટલે એના 3 બચ્ચા છે, who were beaten to death by the father. એના ફાધર એને એટલું બધું માર્યું ને કે એના 3 જે ડકલિંગ્સ છે, એના જે બેબી છે એનું ડેથ થઈ ગયું. હવે કેમ માર્યું? બિકોઝ દે ક્વેક્ડ ટુ મચ. ક્વેક્ડ મતલબ જે આખો દિવસ ક્વેક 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 અવાજ કરે છે, એટલે એના ફાધરે એના 3 છોકરાને બીટ ટુ ડેથ, એટલું બધું મારીને માર્યું કે એનું ડેથ થઈ ગયું. લકીલી મિસ્ટર કીઝિંગ ટુક ધ જોક ધ રાઇટ વે. કોઈક ટીચર હોય તો ગુસ્સે થઈ જાય તો ઉપરથી મારે, પણ આ મિસ્ટર કીઝિંગ છે એણે જોકને પોઝિટિવ વેથી લીધું. એન્ડ he read the poem to the class and adding his own comments and to several other classes as well. એટલે એના ક્લાસમાં બી રીડ કરી, બીજા ક્લાસીસમાં જઈને પણ રીડ કરી, and he added his own comment. Since then I have been allowed to talk and haven't been assigned any extra homework. And from that day teacher allow me to talk. હા ભાઈ, તારે જેટલી વાતો કરવી હોય એટલું તું ક્લાસમાં વાતો કર, and for that no extra homework. And on the contrary, Mr. Keesing always making joke these days. પણ આજકાલ મિસ્ટર કીઝિંગ છે, પહેલાં થોડા સિરિયસ ટાઈપના, ઓલ્ડ ફેશન હતા, થોડા સ્ટ્રિક્ટ ટાઈપના હતા, પણ આજકાલ એ પણ થોડા ફની થઈ ગયા છે, એન્ડ સ્ટાર્ટ મેકિંગ જોક્સ ધીઝ ડેઝ. ઓકે.